નમસ્તે મિત્રો, મારી કુકિંગ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, ઘરમાં ઘણીવાર કોઈને કોઈ કારણસર રોટલી બચતી હોય છે, તો આજે આપણે આવી લેફ્ટઓવર રોટલી યુઝ કરીને સરસ મજાની હેલ્ધી અને ટેસ્ટી એવી રેસીપી બનાવીશું। ફ્રેન્ડ્સ, આ રેસીપી ટેસ્ટી તો છે જ, સાથે આ રેસીપી બનાવવા માટે હું ઘણા બધા ગ્રીન વેજીટેબલ્સ યુઝ કરું છું, જે આ રેસીપીને ઘણી હેલ્ધી પણ બનાવે છે। તો ચાલો બનાવીએ લેફ્ટઓવર રોટલી યુઝ કરીને મિક્સ વેજ કોર્ન। તો સૌપ્રથમ આપણે વેજીટેબલ્સનું સિઝનિંગ કરી લઈએ। તે માટે મેં એક પેનમાં 1.5 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ ગરમ થવા મૂકી દીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીશું આદુ, મરચાં અને લસણ, જેને મેં ફાઇન ચોપ કરેલ છે। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને જ સિઝનિંગ કરવાનું છે। ત્રીસેક સેકન્ડ બાદ એડ કરીશું હાફ કપ બારીક સમારેલા લીલા કાંદા। લીલા કાંદાના ઓપ્શનમાં પણ સૂકા કાંદા લઈ શકાય, તેમજ જે લોકો લસણ ને કાંદા નથી ખાતા તેઓ સ્કીપ કરીને પણ આ રેસીપી બનાવી શકે છે। 30 સેકન્ડ બાદ હું એડ કરું છું હાફ ટેબલસ્પૂનથી થોડું ઓછું મીઠું। ફ્રેન્ડ્સ, આ મીઠાની ક્વોન્ટિટીમાં સ્વાદ મુજબ ફેરફાર કરી શકીએ। તેમજ સરસ કલર આપવા માટે મેં લીધેલ છે 1/4 ટેબલસ્પૂન હળદર પાવડર। બરાબર મિક્સ કરીએ। તો હવે હું એડ કરું છું અડધો કપ બારીક સમારેલા ગાજર। ફ્રેન્ડ્સ, મેં અહીંયા ગાજર બારીક સમારીને લીધેલ છે, પરંતુ તેને ગ્રેટ કરીને પણ લઈ શકાય। ફરી 30 સેકન્ડ બાદ હું એડ કરું છું લાલ, પીળા અને લીલા કેપ્સિકમ। ફ્રેન્ડ્સ, મેં અહીંયા ત્રણેય કલરના કેપ્સિકમ યુઝ કરેલ છે, પરંતુ કોઈ એક કલરના કેપ્સિકમ પણ લઈ શકાય। સાથે જ 1 ટેબલસ્પૂન બારીક સમારેલી ફણસી, તેમજ 2 ટેબલસ્પૂન બારીક સમારેલું બ્રોકોલી। ફ્રેન્ડ્સ, બ્રોકોલીના ઓપ્શનમાં ફ્લાવર પણ લઈ શકાય, અને ફ્લાવર જો ઘરમાં ન હોય તો તેને સ્કીપ કરીને પણ બનાવી શકાય। ફ્રેન્ડ્સ, મેં કુલ આટલા વેજીટેબલ્સ લીધા છે। આ વેજીટેબલ્સની ક્વોન્ટિટીમાં સ્વાદ મુજબ ફેરફાર કરી શકાય, અને આમાંથી જે વેજીટેબલનો સ્વાદ પસંદ ન હોય તેને સ્કીપ પણ કરી શકાય। આ સિવાયના એક્સ્ટ્રા વેજીટેબલ્સ જેમ કે બટેટા, વટાણા કે પાલક પણ લઈ શકાય। હવે આ વેજીટેબલ્સને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈએ। ફ્રેન્ડ્સ, 2 મિનિટ પછી હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન મરી પાવડર, જે ઓપ્શનલ છે। ફ્રેન્ડ્સ, આ રેસીપીને સરસ ચટપટી બનાવવા માટે હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન ચાટ મસાલો, તેમજ 1/4 ટેબલસ્પૂન આમચૂર પાવડર। ફ્રેન્ડ્સ, આમચૂર પાવડરના ઓપ્શનમાં લીંબુનો રસ પણ લઈ શકાય। હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો, વધેલી રોટલીના કોન બનાવવા માટેનું આપણું સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે કોન વાળી લઈએ। ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવવા માટે મેં કુલ 5 લેફ્ટઓવર રોટલી લીધેલ છે, તેમજ કોનને પેક કરવા માટે મેં 1 ટેબલસ્પૂન જેટલો ઘઉંનો લોટ લીધેલ છે। તેમાં થોડું પાણી એડ કરીને એક સરસ મજાની લઈ બનાવીએ। તો મિત્રો, ઘઉંના લોટમાં પાણી મિક્સ કરી મેં સરસ સ્મૂથ પાય તૈયાર કરી લીધી છે। હવે આપણે બચેલી રોટીમાંથી કોન બનાવીએ। આ લેફ્ટઓવર રોટી છે, જેમાંથી આપણે આ રીતે કોન બનાવીશું। કોન વાળતી વખતે ધ્યાન રાખવાનું છે કે નીચેનો ભાગ વ્યવસ્થિત રીતે પેક થઈ જાય। હવે રોટલીની આ કિનારી પર લોટની તૈયાર કરેલી પાઈ લગાડીશું। હળવા હાથે આ રીતે કોર પર પ્રેસ કરીશું, જેથી ફ્રાય કરતી વખતે ખુલ્લી ન જાય। તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં લેફ્ટઓવર રોટલીના કોન પણ તૈયાર કરી લીધા છે। આ સાઈડ આપણું સ્ટફિંગ પણ ઠંડુ પડી ગયું છે, તો હવે તેમાં એડ કરીશું 1/4 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા ફ્રેશ કોથમીર। ફરી બરાબર મિક્સ કરીએ। ફ્રેન્ડ્સ, આપણે તૈયાર કરેલા કોનમાં હવે તૈયાર કરેલું સ્ટફિંગ ભરી દઈએ। જેટલું સમાય તેટલું હળવા હાથે પ્રેસ કરીને ભરીશું। હવે ઉપરની સાઈડથી આ રીતે વાળી દઈએ। આ રેસીપી બનાવતી વખતે કોન પેક કરવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી ફ્રાય કરતી વખતે ખુલ્લી ન જાય। સેમ વે આપણે બાકીની રોટલીમાંથી પણ કોન તૈયાર કરીશું। ફ્રેન્ડ્સ, આ રીતે પણ રોટલીને અડધી કટ કરીને નાનકડા કોન બનાવી શકાય।
તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં લેફ્ટઓવર રોટીમાં સ્ટફિંગ ભરીને કોન બનાવી લીધા છે. તો હવે તેને ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા તેલને મીડિયમ ગરમ કરેલ છે, તેમજ સ્ટવની ફ્લેમ પણ મીડિયમ સેટ કરેલ છે. ફ્રેન્ડ્સ, રોટલી ઓલરેડી ચડેલી જ હોય છે, માટે આ કોનને ફ્રાય થવામાં બિલકુલ વાર નથી લાગતી. ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, આ આપણો કોન ફ્રાય થઈ ગયો છે, તો તેને એક પ્લેટમાં લઈ લઉં છું. સેમ વે આપણે બાકીના કોન પણ આ જ રીતે ફ્રાય કરીશું. તો મિત્રો, તૈયાર છે લેફ્ટઓવર રોટીમાંથી બનેલા હેલ્ધી અને ચટપટા એવા મિક્સ વેજ કોન. તો મિત્રો, આપ પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરીને આપણા ગ્રુપ્સમાં શેર કરજો. તેમજ આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી આપને મારી નવી રેસીપીની માહિતી મળતી રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.